मित्रों स्वागत है तरह बधानु आज नवा विडियो अंदर आज आप जबरदस्त तमने एटीट्यूड अंदर एक ट्रेंडिंग जो सॉन्ग्स आई रह्यु छे तेनी पर विडियो एडिटिंग करता शीखवाडीशुं। फूल प्रोजेक्ट ની અંદર છે મારે તમારા બે ફોટા મૂકી તમે આખો વિડિયો બની છે તો નાનો ડેમો જોઈ લો। ફૂલ ડેમો તમારે જોઈ દરોજની જેમ ટેલિગ્રામ ચેનલ ની અંદર મળે છે લિંક આપણે ડિસ્ક્રિપ્શન ની અંદર આપેલી છે। तो डेमो ने તમે જે વિડિયો જોયો છે તે વિડિયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ ને એડ કરવાનો છે। પ્રોજેક્ટ ને એડ કરવા માટે તમને લિંક ડિસ્ક્રિપ્શન માં મળે છે તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે ગૂગલ ની અંદર ખોલીને આવી જશે। આ રીતે પોસ્ટ આવશે। પોસ્ટ ને તમારે ઉપર તરફ કરી થોડુંક નીચે આવશે તમને અહીંયા આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ। એના પર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે फूल प्रोजेक्ट है एड थईने आवी जशे। जो आगे लख्युं छे फूल प्रोजेक्ट आना पर तमे क्लिक करशो एटले आ रीते तमारी पासे प्रोजेक्ट छे एड थईने आवी जशे। प्रोजेक्ट एड करी लो એટલે તમારે અહીંયા નીચે જો તમને એક ફોટો દેખાઈ રહ્યો છે। આ ફોટાને તમારે બદલવાનો છે। તેના માટે ફોટા પર ક્લિક કરી અહીંયા જે ઓપ્શન આવી રહ્યો છે કલર એન્ડ ફિલ એના પર ક્લિક કરવાનું છે। ત્યાર પછી તમે નીચે આ રીતે એક નંબર આવી જશે। આ જે નંબર છે એના પર તમે ક્લિક કરશો એટલે તમારે જે ફોટા છે તે ઓપન થઈને આવી જશે। તમારે અહીંયાથી કોઈ પણ એક ફોટો છે જેના પર તમારે વિડિયો બનાવવો હોય તે સિલેક્ટ કરી લઈ લેવાનો છે અને પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે એટલે બેકગ્રાઉન્ડ ની અંદર તે ફોટો ચેન્જ થઈ જશે। ત્યાર પછી વચ્ચે તમને फोटो देखाय तो चेन्ज करवा माटे अहीं आगळ नीचे ग्रुप लखेलुं छे एना पर क्लिक करी नीचे एक ऑप्शन आवशे एडिट ग्रुप नो एना पर क्लिक करी देवानुं छे। त्यार पछी तमने अहीं आगळ फोटो मळशे। आ फोटा पर क्लिक करी त्यार बीजी वाळा कलर अने फिल जे ऑप्शन लखेलुं छे एना पर क्लिक करी आ जे नंबर पर क्लिक करवानुं छे એટલે તમારે બીજી વાર જે આગળ ફોટો સિલેક્ટ કર્યો છે તે જ ફોટો સિલેક્ટ કરી અને પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે। આટલું કરશો તમારો વિડિયો બની અને રેડી થઈ જશે। પછી તમારે અહીંથી વિડિયોને એક્સપોર્ટ કરવાનું છે। તેના માટે ઉપર તમને એક શેરનું આઇકન મળશે તેના પર ક્લિક કરી नीचे एक्सपोर्ट बटन पर क्लिक कर लो विडियो सेव थी आ जैसे।